भरूच जिला तलाटी मंडल द्वारा कलेक्टर ने आवेदन पत्र आपे जिमकी उच्चारवामां आवे छे के आवनार 17 सप्टेम्बरे काळी पट्टी धारण करीने नौकरी पर जशे अने त्यारबाद 27 तारीखे पेन डाउन आंदोलन अने 1 ऑक्टोबर मां सीएल मूकीने धरना करी रेवन्यू कामगीरी अटकाववानी जिमकी पण उच्चारवामां आवी छे। तलाटी मंडल अवनवर 17 सप्टेम्बरे काळी पट्टी धारण करी તેઓ નોકરી પર જશે અને ત્યારબાદ 27 તારીખે પેન ડાઉન આંદોલન અને 1 ઓક્ટોબર માં સીએલ મૂકીને ધરણા કરી રેવન્યુ કામગીરી અટકાવવાની ચીમકી પણ ઉચ્ચારી છે। વર્ષ 2018 થી સમગ્ર રાજ્યના તલાટીઓની પડતર માંગણીઓને લઈને આંદોલન પણ કરી રહ્યા છે। વર્ષ 2018ના આંદોલન સમયે તલાટીઓના વિવિધ માંગણીઓને લઈને કરેલા આંદોલનને લઈ સરકારે માત્ર દિલાસો આપીને આંદોલન સમેટાયું હતું, પરંતુ આ માંગણી પૂર્ણ ન થતાં ફરીથી તલાટી મંડળ આંદોલનના મૂળમાં આવ્યું છે। માંગણીઓમાં 2004 થી 2005 વર્ષમાં ભરતી થયેલા તલાટીની નોકરીનો સમયગાળો સંલગ્નવો, પ્રથમ અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવું, તલાટીઓને પ્રમોશન, રેવન્યુ તલાટીને પંચાયત તલાટીમાં મર્જ કરવું, રેવન્યુ તલાટી જેટલો ગ્રેડ પે રેગ્યુલર તલાટીને આપવાની માંગણી કરી રહ્યા છે। માંગણીઓ હજી સુધી પૂર્ણ ન થતાં રાજ્ય તલાટી મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા તલાટી મંડળ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર આપી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી। અમો જોર્જ વિનોદભાઈ મેકણ, ભરૂચ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખશ્રીનું આપ સર્વને જણાવવાનું કે છેલ્લા 2018થી સરકારશ્રીમાં અમારી પડતર તલાટીકમ મંત્રીઓની માંગણીઓ સ્વીકારવામાં ન આવતા ગુજરાત રાજ્ય તલાટીકમ મંત્રી મંડળની મહામંડળની આગેવાનીમાં અમારી માંગણીઓ સ્વીકારવા માટે જે રત્નાત્મક આંદોલનનો કાર્યક્રમ ઘડેલ છે, તેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લા તલાટીકમ મંત્રી મંડળ તથા તાલુકાના તમામ હોદ્દેદારોને અને તકમ મંત્રીઓને સાથે રાખીને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તથા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આજરોજ અમે આવેદનપત્ર આપવા જઈ રહેલા છે। ત્યાર મુજબ જે રત્નાત્મક આંદોલનના ભાગરૂપે તારીખ 20/9/2021ના રોજ તમામ તલાટી કમ મંત્રીઓ કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ નિભાવશે, ત્યાર પછી 27/9ના રોજ પેન ડાઉનનો કાર્યક્રમ ઘડવામાં આવશે, 1/10/2021ના રોજ તાલુકા કક્ષાએ માસ સીએલનો કાર્યક્રમ રાખેલ છે ત્યાં ધરણા કરવામાં આવશે, અને એ જ દિવસે તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીમાંથી ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશે તથા રેવન્યુ કામગીરીનો બી બહિષ્કાર કરવામાં આવશે, અને ત્યારબાદ 7/10ના રોજ જિલ્લા તલાટી કામ મંત્રી મંડળની આગેવાની ભરૂચ જિલ્લાના તમામ 429 તલાટીઓ ભરૂચ જિલ્લા પંચાયત કચેરી ખાતે ધરણા કરશે, અને ત્યાં સુધી પણ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ગુજરાત રાજ્ય તલાટી કામ મંત્રી મંડળની આગેવાનીમાં રાજ્ય ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમારા તમામ રાજ્યના તલાટી જશે। અમારી માંગણીઓમાં 2004-05થી જે તલાટીઓ છે સળંગ નોકરી કરવાની, તલાટીઓના ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા, વિસ્તરણ અધિકારી આંકડા સહકાર નાયબ ચિટણીસમાં પ્રમોશન આપવું, આંતર જિલ્લા ફેરબદલીઓનો નિકાલ કરો, ઈ ટાસ્ક કે જેવામાં કોઈ હાજરી પૂરવી નહીં, જે સસ્પેન્શનની ફાઇલો છે એનો તાત્કાલિક નિકાલ કરવો, અને સસ્પેન્શનના જે નિયમો છે એને હળવા નિયમો મુજબની કાર્યવાહી કરવી, તલાટીઓ રેવન્યુ તલાટીઓને મર્જ કરવા તથા રેવન્યુ તલાટી મુજબના 4400નો ગ્રેડ પે અમને આપવો, આ પ્રકારની 1 થી 11 મુદ્દા સહ રાજ્ય મંડળની આગેવાનીમાં જે આવેદનપત્ર 7/9/2021ના રોજ કારોબારીમાં થયેલા ઠરાવ મુજબ માનનીય લોકલાડીદા મુખ્યમંત્રી સાહેબશ્રીને આપવામાં આવ્યું છે, અને રાજ્ય મંડળના કાર્યક્રમ અનુસાર આજરોજ અમે 13/9ના રોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ, અને ત્યારબાદ સૌ કોઈ આવેદનપત્ર આપ્યા બાદ ભરૂચ જિલ્લાના તમામ તલાટીકમ મંત્રીઓ સરકારશ્રીના વોટ્સઅપના માહિતી ગ્રુપ છે એમાંથી લેફ્ટ થઈ જશે, અને કોઈપણ પ્રકારની માહિતીનું આદાન પ્રદાન પોતાના વ્યક્તિગત રીતે પણ આપશે નહીં, અને બધા રાજ્ય મંડળની આગેવાનીમાં આ કાર્યક્રમ ઘડશે, જે આપ સર્વને જાણ કરવા આપના મીડિયાના માધ્યમથી અમારી માંગણી સરકારશ્રીને પહોંચાડવા માટે આપના ખાસ આગ્રહ અનુરોધ કરવામાં